કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડીયો લેક્ચર સિરીઝમાં હું શ્રવણ ગોહેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના 2 વિડીયો લેક્ચર છે કદાચ આપને જોયા હશે, કદાચ ના જોયા હોય તો અગાઉના 2 વિડીયો લેક્ચર બી આપણે જોઈ લેવા. અને આજના દિવસે આપણે ત્રીજા વિડીયો લેક્ચરની અંદર હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે સિરીઝ શરૂ છે કે જેની અંદર આપણે 15 પ્રશ્નો છે તમને લોકોને સોલ્વ કરાવું છું કે જે એકદમ પ્રેક્ટિકલ પ્રકારના પ્રશ્નો છે. એની અંદર આજે ત્રીજા વિડીયો લેક્ચરની અંદર આપણે અગત્યના 15 પ્રશ્નો છે જોવાના છીએ. તો ચલો આપણે શરૂ કરીએ કે આ જે 15 પ્રશ્નો છે કયા છે અને કયા પ્રકારના પ્રશ્નો છે અહીંયા આગળ પૂછેલા છે. બધા જ પ્રશ્નો ઇંગ્લિશમાં છે અને એના જવાબ બી તમે લોકો અહીંયા આગળ છે આપેલા છે. ઓકે, ચલો. તો જે પહેલો પ્રશ્ન છે ત્રીજા વિડીયો લેક્ચર સિરીઝમાં એ છે ખાલી જગ્યા ફંક્શન કી ઇઝ ઇક્વિવેલન્ટ ટુ ઓલ્ટર કી. ક્વેશ્ચન શું છે તો કે ઓલ્ટર કી, લેફ્ટ અલ્ટર કી અને રાઈટ અલ્ટર કી, બે પ્રકારની અલ્ટર કી છે હોય છે. એમાં ડાબી બાજુની, બરાબર, અહીંયા આગળ ખાસ યાદ રાખજો કે એક લેફ્ટ અલ્ટર કી હોય છે અને રાઈટ અલ્ટર કી હોય છે અને આ બંનેના કામ છે ને વિદ્યાર્થી મિત્રો અલગ અલગ હોય છે. ઓકે, તો આ જે ડાબી બાજુની અલ્ટર કી છે એને ઇક્વિવેલન્ટ, બરાબર, ડાબી બાજુની અલ્ટર કી છે એને ઇક્વિવેલન્ટ આ જે 4 ફંક્શન કી આપેલી છે F8, F12, F5 અને F10 એના જેવું કામ છે કઈ કી કરે છે? તો સાચો જવાબ છે શું થશે? DF10. તમારે મેનુ બાર એક્ટિવ કરવું હોય તો લેફ્ટ અલ્ટર કી પ્રેસ કરશો તો બી થશે અથવા તો F10 પ્રેસ કરશો તો બી છે થશે. એટલે કવિ અહીંયા આગળ ક્વેશ્ચનમાં શું કહેવા માંગે છે તો કે અલ્ટર કી જેવું કામ છે નીચે પૈકી કઈ ફંક્શન કી કરશે? તો F10 છે એ અલ્ટર કી જેવું કામ છે કરે છે. તો આનો સાચો જવાબ છે શું થશે વિદ્યાર્થી મિત્રો? આનો સાચો જવાબ થશે DF10. આ બધા જ પ્રશ્નો છે ખૂબ જ અગત્યના છે, એકદમ નવા પ્રકારના, થોડા ટિપિકલ છે, થોડા પ્રેક્ટિકલ પ્રકારના પ્રશ્નો છે. હવે તમને બુકમાં ઓછા જોવા મળશે પણ પ્રેક્ટિકલ કર્યું હશે તો વધારે આઈડિયા આવશે, વધારે ખ્યાલ છે આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો હાઉ ઇઝ સ્ક્રીન રિઝોલ્યુશન મેજર? સ્ક્રીનનું જે રિઝોલ્યુશન છે, આછી સ્ક્રીન છે, ઘાટી સ્ક્રીન છે, બરાબર, તમે જે યુટ્યુબમાં જે વિડીયો જોવો છો એની અંદર જે પિક્સેલ આવે છે એવી રીતે કમ્પ્યુટરની જે સ્ક્રીન છે એ આમાંથી કઈ રીતે માપવામાં આવે છે? બરાબર, આપણે યુટ્યુબનું જોવા નથી જવાનું, આપણે આપણા કમ્પ્યુટરનું જોવા જવાનું છે. ને આ જે 4 ઓપ્શન છે એમાંથી સાચો ઓપ્શન કયો છે? તો એક છે DPI. DPI એટલે શું થાય તો કે DPI એટલે થાય ડોટ્સ પર ઇંચ. 1 ઇંચમાં કેટલા ડોટ્સ છે, કેટલા પિક્સેલ છે એના માટેનો શબ્દ છે DPI. બીજું DPC એમ નથી, ત્રીજું DPC નથી અને આ બી નથી. એટલે સાચો જવાબ છે શું થશે? DPI છે થશે. DPI એટલે થશે ડોટ પર ઇંચ અને ડોટ પર ઇંચનો ઉપયોગ છે શેના માટે થશે તો કે સ્ક્રીનનું રિઝોલ્યુશન માપવા માટે છે DPI નો ઉપયોગ છે કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે જો આગળ જઈએ તો ઇફ ધ નેમ ઓફ યોર પેન ડ્રાઈવ ઇઝ શોન એઝ D. બરાબર, કવિ શું કહેવા માંગે છે કે તમે કમ્પ્યુટરમાં પેન ડ્રાઈવ છે એટેચ કરો. એટેચ કઈ જગ્યાએ કરવાની હોય? USB પોર્ટમાં એટેચ કરવાની હોય. તમે પેન ડ્રાઈવ છે એટેચ કરશો, રેડી, અને એનો પાથ છે એ શું બતાવે છે? D. ફરીથી, if the name of your pen drive is shown as D in this PC, what will be its path? એનો પાથ શું હોય? તમે માય કમ્પ્યુટરની અંદર જાઓ, તમારી પેન ડ્રાઈવ છે એ D ડ્રાઈવ તરીકે બતાવતા હોય, એની અંદર જશો, રેડી, તો એમાં ઉપરની બાજુ એડ્રેસ બારમાં શું લખેલું હોય? આવું D અને કોલન લખેલું હોય, આવું D અને D કોલન સ્લેશ લખેલું હોય, આવું D કોલન અને ફોરવર્ડ સ્લેશ કરેલો હોય કે ખાલી D અને કોલન છે લખેલું હોય, રેડી. તો આ 4 પૈકી સાચો આન્સર છે શું થશે તો છે 4 પૈકી સાચો આન્સર છે થશે D કોલન અને બેકવર્ડ સ્લેશ થશે. તો આ જે પ્રશ્ન છે એનો સાચો જવાબ શું થશે? D ડ્રાઈવ બતાવતા હોય તો આ રીતે તમારે કમ્પ્યુટરની અંદર છે D ડ્રાઈવ છે એ બતાવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે એ માઇક્રોસોફ્ટ વર્ડમાંથી છે આવેલો છે. અગાઉના વિડીયો લેક્ચર જોયા હશે એટલે જવાબ તમને આવડી જ જશે. એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે. પહેલા આપણે ક્વેશ્ચન છે રીડ કરીએ અને પછી એનો આન્સર છે જોઈએ. હાઉ મચ ફોન્ટ સાઇઝ ઇઝ ડિસ્પ્લેડ ઇન ધ ફોન્ટ મેનુ ઇન MS વર્ડ? રેડી, અહીંયા આગળ ક્વેશ્ચન છે જુઓ કે ફોન્ટ મેનુ જે છે માઇક્રોસોફ્ટ વર્ડ છે એની અંદર ફોન્ટ મેનુ એટલે કે અહીંયા આગળ જે ડ્રોપ ડાઉન મેનુ છે એ ડ્રોપ ડાઉન મેનુ અંતર્ગત ફોન્ટની સાઇઝ કેટલી હશે? રેડી, તો અહીંયા આગળ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ફોન્ટની જે ડિફોલ્ટ સાઇઝ છે એ 11 આવે. તમને ફોન્ટ મેનુ પૂછે, બરાબર છે, અથવા ડ્રોપડાઉન મેનુ પૂછે તો એની અંદર કેટલા આવશે તો કે 8 થી 72 આવે સાહેબ. અને માત્ર તમને એમ કે વર્ડમાં ફોન્ટની સાઇઝ કેટલી આવે તો કે ફોન્ટની સાઇઝ વર્ડની અંદર 1 થી 1638 થશે. આ 3 પ્રશ્નોના જવાબ છે હંમેશા યાદ રાખવા. ફરીથી 3 પ્રશ્નો.
ફોન્ટની ડિફોલ્ટ સાઇઝ કઈ થાય તો કે સાહેબ 11 થાય. શરૂ કરો ને એ વખતે જે સાઇઝ હોય 11 ની થાય. મેનુની અંદર ફોન્ટની સાઇઝ કેટલી થશે તો કે 8 થી 72 થશે. અને ખાલી વર્ડ પૂછે તો ક્યાંથી ક્યાં સુધી થશે 1638 થશે. અહીંયા આગળ કયું પૂછ્યું છે મેનુ પૂછ્યું છે તો મેનુનો સાચો જવાબ થશે 8 થી 72. ફોન્ટમાં મેનુની સાઇઝ છે કેટલી થશે તો કે 8 થી 72 થશે. તો આ જે પ્રશ્ન છે એનો સાચો જવાબ થશે 8 થી 72. નેક્સ્ટ પ્રશ્ન જે છે એ અહીંયા આગળ મેં તમને કવર છે કરી દીધો બરાબર. શું કહે છે વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ધ ફોન્ટ ઇન MS વર્ડ. તમને લોકોને અહીંયા આગળ ખ્યાલ આવી જશે કે શેમાં પૂછેલો છે જવાબ જે છે માઇક્રોસોફ્ટ વર્ડમાં કીધું છે. વર્ડની અંદર ફોન્ટની સાઇઝ છે એ કેટલી થશે તો કે સાહેબ ફોન્ટની સાઇઝ છે મેં તમને લોકોને અહીંયા આગળ લખીને કીધું છે 1 થી 1638. 1 થી 1638 એટલે કે જવાબ થશે એ રેડી. તો ફોન્ટની સાઇઝ છે કેટલી થશે 1 થી 1638 છે થશે. આ પ્રકારના પ્રશ્નો છે એક્ઝામમાં ખૂબ જ સરસ આ પ્રકારના પૂછાઈ શકે. અને તમને લોકોને જો આ બધી માહિતી ડીપમાં હોય તમને લોકોને એક એક વસ્તુની સમજણ હોય તો તમને લોકોને અહીંયા આગળ ખૂબ જ મજા છે આવશે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન બી જે છે એ શેમાંથી પૂછેલો છે વર્ડમાંથી પૂછેલો છે. પ્રશ્ન શું કહેવા માંગે છે તો કે આઈ હેવ અ કાર. એક શબ્દ લખેલો છે આઈ હેવ અ કાર રેડી. આ એક પ્રશ્ન લખેલો છે આઈ હેવ અ કાર અને એની ઉપર બે આડી લાઈન કરેલી છે. હવે ક્વેશ્ચન શું કહેવા માંગે છે વિચ ટાઈપ ઓફ કન્જક્શન ઇઝ યુઝડ ઇન MS વર્ડ ઇન ધીસ સેન્ટેન્સ. અહીંયા આગળ જે સેન્ટેન્સ લખેલું છે બરાબર. હવે આ પ્રકારના પ્રશ્નો બી ધીમે ધીમે એક્ઝામમાં પૂછાવા માંડ્યા છે. જોડકા પ્રકારના પ્રશ્નો બી પૂછાય છે. આવા પ્રકારના એક્ઝામ્પલ આપીને બી જવાબ છે પૂછવામાં આવે છે. આપણે જોડકા પ્રકારના પ્રશ્નોની બી એક સરસ સિરીઝ છે લઈ આવીશું રેડી. તો જુઓ અહીંયા આગળ સેન્ટેન્સ પ્રકારના જોડકા પ્રકારના પ્રશ્નો. આઈ હેવ અ કાર આ રીતે કાર લખેલું છે એમાં કઈ ફેસિલિટીનો વર્ડનો ઉપયોગ છે થયેલો છે તો આને શું કહેવાય સ્ટ્રાઇક થ્રુ કહેવાય ડબલ સ્ટ્રાઇક થ્રુ કહેવાય હોરિઝોન્ટલ લાઇન કહેવાય કે સ્ટ્રોક લાઇન છે કહેવામાં આવે. તો વર્ડની અંદર છે ને શેના તરીકે ઓળખવામાં આવે છે ડબલ સ્ટ્રાઇક થ્રુ તરીકે છે આવે છે. ડબલ સ્ટ્રાઇક થ્રુ છે કઈ જગ્યાએ આવે છે ફોન્ટ સેક્શન અંતર્ગત છે આવે છે. તો અહીંયા આગળ જે આ પ્રશ્ન છે એનો સાચો જવાબ છે શું થશે ડબલ સ્ટ્રાઇક થ્રુ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ જઈએ તો ક્વેશ્ચન છે સ્ટેટ ધ સિમ્બોલ ઓફ. સ્ટેટ એટલે કે નીચે પૈકી કયો સાચો સિમ્બોલ છે થશે સ્ટેટ ધ સિમ્બોલ ઓફ ચેન્જ કેસ ઇન MS વર્ડ. વર્ડની અંદર ચેન્જ કેસનો સાચો સિમ્બોલ શું થશે બરાબર છે. તો આ છે આ છે આ છે ને આ છે. આ પ્રશ્ન છે ઓલરેડી પૂછાઈ ગયેલો છે. કઈ એક્ઝામમાં પૂછાઈ ગયો છે તો કે બિન સચિવાલય ક્લાર્કની અંદર પૂછાઈ ગયો છે. તો કે ચેન્જ કેસનો સાચો સિમ્બોલ છે શું થશે તો કે બી છે થશે. તમે લોકો અહીંયા આગળ જોઈ શકો કેપિટલ A અને સ્મોલ a. CC આપ્યું હોય તો CC છે ના કરવું બરાબર. સાચો જવાબ છે શું થશે BAA થશે કે જે ચેન્જ કેસનો સિમ્બોલ છે. અહીંયા આગળ બી તમે વિદ્યાર્થી મિત્રો છે જોઈ શકશો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ જઈએ. સ્ટેટ ધ બરાબર. હવે કયો સિમ્બોલ છે પૂછે છે તો કે કવિ અહીંયા આગળ જે નેક્સ્ટ સિમ્બોલ પૂછે છે એ સ્ટેટ ધ ક્લિયર ફોર્મેટિંગ આઇકોન ઇન MS વર્ડ. MS વર્ડમાં ક્લિયર ફોર્મેટિંગ બરાબર. તો બે વસ્તુ એક ક્લિયર ફોર્મેટિંગનો સિમ્બોલ છે શું થાય અને બીજું છે એ ક્લિયર ફોર્મેટિંગનો શોર્ટકટ છે શું થાય. ક્લિયર ફોર્મેટિંગનો શોર્ટકટ તમને લોકોને કહી દઉં છું Ctrl+Space છે એ ક્લિયર ફોર્મેટિંગનો શોર્ટકટ છે થશે બરાબર. ફોર્મેટિંગ છે જે તમે બોલ્ડ ઇટાલિક અંદર આપ્યું હોય એક સાથે બધું ઉડાડી દેવું હોય તો Ctrl+Space આપો સિલેક્ટ કરીને અક્ષરોને તો એ ડિલીટ છે થઈ જશે. બીજું પેરેગ્રાફ ફોર્મેટિંગ રિમૂવ કરવું હોય તો કયો શોર્ટકટ આવશે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો કે પેરેગ્રાફ ફોર્મેટિંગ છે રિમૂવ કરવું હોય તો કયો શોર્ટકટ છે આવે રેડી. ચલો તો ક્લિયર ફોર્મેટિંગનો સિમ્બોલ શું થાય તો કે તમે લોકો અહીંયા જોઈ શકો કે એક A લખેલો છે અને બીજું જે છે શું છે ઇરેઝર છે. તો આવો સિમ્બોલ જો કોઈ જગ્યાએ હોય તો તમે લોકો જોઈ શકો આમ ને આમ બરાબર છે. એટલે આ ડાબી બાજુનું ઇરેઝર જે છે એ છે શું થશે એનો સાચો જવાબ છે થશે. તો આ જે માહિતી થઈ એ બરાબર ક્લિયર ફોર્મેટિંગનો સિમ્બોલ છે થયો. નેક્સ્ટ ક્વેશ્ચન જે આવે છે શેમાંથી આવે છે પાવર પોઈન્ટની અંદરથી આવે છે. પાવર પોઈન્ટની જો આપણે વાત કરીએ તો પાવર પોઈન્ટની અંદર ડુપ્લિકેટ સ્લાઇડ. ક્વેશ્ચન શું છે સ્ટેટ ધ શોર્ટકટ ટુ એડ ડુપ્લિકેટ સ્લાઇડ ઇન MS પાવર પોઈન્ટ. પાવર પોઈન્ટમાં ડુપ્લિકેટ સ્લાઇડ ઉમેરવી હોય તો એનો શોર્ટકટ છે શું થશે તો એકદમ સિમ્પલ. પાવર પોઈન્ટમાં ડુપ્લિકેટ સ્લાઇડ છે જો તમારે ઉમેરવી હોય તો ડુપ્લિકેટ સ્લાઇડ ઉમેરવા માટેનો શોર્ટકટ થશે Ctrl+D. બીજા જે શોર્ટકટ છે Ctrl+N ની મદદથી શું થાય તો કે નવું પ્રેઝન્ટેશન છે ઉમેરી શકો આખી નવી ફાઇલ છે લઈ શકો. Ctrl+M થી શું થાય તો કે નવી સ્લાઇડ છે તમે લઈ શકો રેડી. પાવર પોઈન્ટની અંદર જો તમારે નવી સ્લાઇડ લેવી હોય તો એના માટે કોનો ઉપયોગ થાય Ctrl+M. અને ડુપ્લિકેટ સ્લાઇડ હોય એવી ને એવી જ સ્લાઇડ છે કોપી પેસ્ટ કરવી હોય તો એના માટે Ctrl+D નો ઉપયોગ છે આવશે. તો સાચો જવાબ થશે Ctrl+D. એના પછીનો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે
એના તરફ છે આપણે આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ શોર્ટકટ ટુ સ્ટાર્ટ અ સ્લાઇડ શો ઇન MS પાવરપોઈન્ટ. પાવરપોઈન્ટમાં જો તમારે સ્લાઇડ શો શરૂ કરવો હોય તો એના માટેનો કયો શોર્ટકટ છે? રેડી. હવે આની અંદર તમને 2-3 વાત છે કહી દઉં. પહેલી સ્લાઇડથી સ્લાઇડ શો છે તમારે શરૂ કરવો હોય તો F5 છે આવશે. તમે જે સ્લાઇડ ઉપર હો ત્યાંથી તમારે સ્લાઇડ શો છે શરૂ કરવો હોય તો Shift+F5 છે આવશે. અને ત્રીજો અને અગત્યનો પ્રશ્ન કે સાહેબ તમારે પ્રેઝન્ટર વ્યૂ છે જોવું હોય તો પ્રેઝન્ટર વ્યૂ એટલે શું થાય કે બે સ્ક્રીન ઉપર છે પાવરપોઈન્ટ શરૂ હોય, એકમાં બોલતા હોય એ વ્યક્તિ માટે હોય અને એકમાં દેખાડતા હોય એવા વ્યક્તિઓ માટે છે સ્લાઇડ શો હોય. તો જે બોલતા હોય એ વ્યક્તિ, માનો કે હું પ્રેઝન્ટેશન આપું છું તો મારી સામે જે સ્ક્રીન આવશે એ થોડી અલગ પ્રકારની આવે, એને કહેવાય પ્રેઝન્ટર વ્યૂ. તો પ્રેઝન્ટર વ્યૂ માટે કઈ શોર્ટકટ કી છે આવશે તો કે પ્રેઝન્ટર વ્યૂ માટે Alt+F5 છે આવશે. તો 3 પ્રકારના શોર્ટકટ છે સ્લાઇડ શો માટે ઉપયોગી છે. એક, પહેલી સ્લાઇડથી શરૂ કરવું હોય તો F5, તમે જે સ્લાઇડ ઉપર હો એને કહેવાય કરંટ સ્લાઇડ, ત્યાંથી સ્લાઇડ શો જોવો હોય તો આવશે Shift+F5. અને ત્રીજું જે છે એ છે પ્રેઝન્ટર વ્યૂ, બરાબર, પ્રેઝન્ટેશન માટેનો જે વ્યૂ છે એના માટે આવશે Alt+F5. આ 3 છે, ખાસ યાદ રાખજો. અને અહીંયા આગળ આપણો જે સાચો જવાબ થશે એ થશે F5. પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેનો શોર્ટકટ છે શું થશે? F5 છે થશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ તો નેક્સ્ટ જે ક્વેશ્ચન છે એની અંદર જો જોઈએ તો which key is used to select the entire text of text box in MS PowerPoint? ચલો, આ પ્રશ્નનો જવાબ તમને આવડતો હોય તો ટેક્સ્ટ બોક્સમાં છે ફટાફટ લખીને જણાવો. બરાબર, સિલેક્શન માટે પણ કઈ જગ્યાએ? ક્વેશ્ચન ક્યાંનો છે તો કે સાહેબ ક્વેશ્ચન છે પાવરપોઈન્ટનો. પાવરપોઈન્ટમાં તમે ટેક્સ્ટ બોક્સમાં ટાઈપ કરો છો અને ટાઈપ કરેલી બધી જ માહિતી છે, આખી માહિતી છે સિલેક્ટ કરી લેવી હોય તો બરાબર શિફ્ટ કી છે, નથી. F8 છે, નથી. બરાબર, કંટ્રોલથી થાય, હા પણ થાય, પણ એક હારે તે એક ઘામાં બધું કરવાનું છે. તો કંટ્રોલ નહીં આવે, વિન્ડોઝ નહીં આવે, અલ્ટર નહીં આવે, કઈ કી આવશે તો એસ્કેપ આવશે. બરાબર, આ એકદમ મસ્ત ખૂણા ખાચરાનો ક્વેશ્ચન છે. અને ઘણા ઓછા લોકોને ખબર હશે કે પાવરપોઈન્ટમાં લખેલી માહિતી છે ટાઈપ કરતા હો એને એડિટ મોડ કહેવાય. ટાઈપ કરતા માહિતી છે એ એને એડિટ મોડ છે કહેવામાં આવે. એડિટ મોડમાંથી ડાયરેક્ટ સિલેક્શન મોડમાં આવી જવું હોય તો પાવરપોઈન્ટમાં તમારે કઈ કીનો ઉપયોગ કરવાનો આવશે? એસ્કેપ કીનો ઉપયોગ છે કરવાનો આવશે. તો એસ્કેપ કીની મદદથી તમે શું કરી શકશો તો કે આખું ટેક્સ્ટ બોક્સ છે વિદ્યાર્થી મિત્રો તમે સિલેક્ટ છે કરી શકશો. તો આનો સાચો જવાબ થશે એસ્કેપ. પાવરપોઈન્ટમાં લખાણ લખતી વખતે એડિટ મોડમાંથી ડાયરેક્ટ સિલેક્ટ મોડમાં, એટલે કે આખું ટેક્સ્ટ બોક્સની માહિતી સિલેક્ટ કરવી હોય તો એસ્કેપનો યુઝ છે કરી શકશો. જો તમને ન ખબર હોય તો પ્રેક્ટિકલી આ માહિતી છે એક વખત છે વ્યવસ્થિત રીતે જોઈ લેજો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? which key is used to move to the last row in Microsoft Excel? એક્સેલમાંથી પ્રશ્ન આવ્યો છે ને કવિ શું કહેવા માંગે છે કે એક્સેલની અંદર આ રીતે રો હોય, આડી લાઈન હોય, બરાબર, એને શું કહેવામાં આવે? રો. અને ઊભી લાઈન જે હોય એને શેના તરીકે ઓળખવામાં આવે? કોલમ તરીકે ઓળખવામાં આવે. રોને 1 2 3 4 5 આવી રીતે નંબર આપેલા હોય, કોલમને ABCD આ રીતે નંબર આપેલા હોય. તમે અહીંયા આગળ હો કે ગમે ત્યાં હો ત્યાંથી ડાયરેક્ટ જે છે છેલ્લી એટલે કઈ થશે? 10,48,576. છેલ્લી કોલમ એટલે શું થાય તો કે 16,384 છે થશે. બરોબર, આ બે આંકડાકીય માહિતી છે યાદ રાખજો, ઘણી બધી જગ્યાએ છે ઉપયોગમાં થશે. પહેલી રો છે એમાંથી ડાયરેક્ટ ક્યાં આગળ આવવું છે? છેલ્લી રોમાં છે આવવું છે. તો કઈ કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થશે તો કે જે શોર્ટકટ કી છે Ctrl+Down એરો કી છે. Ctrl+Down એરો કીની મદદથી તમે શું કરી શકશો? જે સેલમાં હોય ત્યાંથી ડાયરેક્ટ છે છેલ્લા સેલમાં છે તમે લોકો જઈ શકશો. જો અને માત્ર જો બધા સેલ છે ખાલી હશે તો, લખેલા સેલ હશે તો એમાં લખેલા છેલ્લા સેલમાં આવશે ને પછી તમે આગળ છે જઈ શકશો. પણ અહીંયા આગળ જે માહિતી છે એ ખાલી સેલ માટેની માહિતી છે, આપણે ધ્યાનમાં છે લેવું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એમાં આપણે જો આગળ વધીએ તો નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? which kind of information is written on the left side? બરાબર, કવિ શું કહેવા માંગે છે? લેફ્ટ સાઈડ એટલે કે ડાબી બાજુ. ફરીથી ક્વેશ્ચન, which kind of information is written on the left side of cell in Microsoft Excel? એક્સેલમાં ડાબી બાજુએ કયા પ્રકારનું લખાણ છે તમે લખી શકો. આગળના લેક્ચરમાં સમજાવ્યું છે એ જ રીતનો પ્રશ્ન છે. જો નંબર હોય તો એ જમણી બાજુ આવે અને લખાણ છે ટેક્સ્ટ ઇન્ફોર્મેશન છે તો કઈ બાજુ આવશે? ડાબી બાજુ છે આવશે.
બરાબર. તો ડાબી બાજુ લખાણ કરન્સી અને ફ્રેક્શન છે બંને કઈ બાજુ આવે એ કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો. તમે અહીંયા આગળ કોઈ બી માહિતી લખો ABC. આ જે ABC છે લખેલું છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? આ ABC છે લખાણ છે. લખાણને શેના તરીકે ઓળખવામાં આવે? ટેક્સ તરીકે છે ઓળખવામાં આવે. ટેક્સ પ્રકારની માહિતી છે. કઈ બાજુ આવશે? ડાબી બાજુ છે આવશે. બરાબર. બહુ મગજ ના દોડાવવું હોય તો તમે જે સાદો હિસાબ કિતાબ કરો ને એમાં બી આપણે માહિતી નામ છે ડાબી બાજુ લખીએ ને આંકડા છે જમણી બાજુ છે લખતા હોઈએ છીએ. તો ટેક્સ ઇન્ફોર્મેશન કઈ બાજુ આવશે? ડાબી બાજુ છે આવશે. તો અહીંયા આગળ જે કવિએ પ્રશ્ન પૂછેલો છે એનો જવાબ છે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કવિના પ્રશ્નનો જે જવાબ થશે એ થશે ટેક્સ. ટેક્સ ઇન્ફોર્મેશન છે એ લેફ્ટ સાઈડ છે સેલમાં લખવામાં આવે. 14મા પ્રશ્ન તરફ છે આપણે આગળ વધીએ તો 14મો પ્રશ્ન છે શું કહેવા માંગે છે? તો ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ when a numeric value goes outside a cell, તમે લખતા હો બરાબર, તારીખ લખી હોય અને સેલની બહારની બાજુ વયું જાય બરાબર, તો સેલ છે શું ડિસ્પ્લે કરે? બરાબર, તો આમાં છે આવું ડિસ્પ્લે કરે, આવું ડિસ્પ્લે કરે, આવું ડિસ્પ્લે કરે કે એરર ડિસ્પ્લે કરે? તો કે સાહેબ આવું હેશ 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 લખાઈને આવી જાય. તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકો કે આ જે સેલની અંદર જે માહિતી છે લખેલી છે તો એની અંદર છે શું આવી જાય છે? હેશ હેશ છે આવી જાય છે. ઘણી વખત તારીખ લખો અને તારીખ છે બહાર વહી જાય. અમુક વાર આંકડાકીય માહિતીમાં બરાબર છે બીજી ઘણી બધી જગ્યાએ આવી એરર છે આવે. તો હેશ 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 છે શું બતાવે છે? તો કે આ જે સેલ છે એની લેન્થ છે નાની છે. અહીંયા આગળ છે ડબલ ક્લિક કરશો એટલે એનું સોલ્યુશન છે આવી જશે. અહીંયા આગળ એટલે કઈ જગ્યાએ? તો કે એ અને બીની વચ્ચેની જે જગ્યા છે ત્યાં આગળ ડબલ ક્લિક કરો એટલે એ માહિતી છે થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો આ જે છે માઇક્રોસોફ્ટ એક્સેલમાં ન્યુમેરિક વેલ્યુ બહાર વહી જાય તો આવી એરર છે આવીને ઊભી રહેશે અને એને હેશ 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 તરીકે છે ડિસ્પ્લે કરવામાં આવે છે. તો આ પ્રશ્નનો જવાબ થશે બી હેશ. અને છેલ્લો અને 15મો જે પ્રશ્ન છે એ છે સ્ટોરેજ ડિવાઇસમાંથી. સ્ટોરેજ ડિવાઇસ બી ખાસ કરીને જજો કારણ કે નવા પ્રકારના પ્રશ્નો જે પૂછવામાં આવે છે એ સ્ટોરેજમાંથી પૂછવામાં આવે છે. ચલો ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ગીવ એન એક્ઝામ્પલ ઓફ અ ફ્લેશ ડ્રાઈવ. ફ્લેશ ડ્રાઈવ એટલે કે શું થાય? પેન ડ્રાઈવ છે, મેમરી કાર્ડ છે, આને ફ્લેશ ડ્રાઈવ તરીકે ઓળખવામાં આવે. SSD છે બરાબર, આપણી પાસે જે હાર્ડ ડિસ્કનો નવો પ્રકાર છે બરાબર, એ હાર્ડ ડિસ્કનો જે નવો પ્રકાર છે ને SSD તરીકે ઓળખવામાં આવે. SSDનું પૂરું નામ શું થાય? તો કે SSDનું પૂરું નામ થાય સાહેબ સોલિડ સ્ટેટ ડ્રાઈવ. આ પ્રશ્ન ક્યાં પૂછાઈ ગયો? બિન સચિવાલય ક્લાર્કની અંદર છે પૂછાઈ ગયો. ઓકે, તો ગીવ એન એક્ઝામ્પલ ઓફ અ ફ્લેશ ડ્રાઈવ. ફ્લેશ ડ્રાઈવના એક્ઝામ્પલ કયા કયા થશે? તો કે પેન ડ્રાઈવ થશે, મેમરી કાર્ડ થશે, ગૂગલ ડ્રાઈવ ના થાય કારણ કે ઓનલાઈન છે. રેડી? તો અહીંયા આગળ સાચો જવાબ શું થશે? બોથ A and B. પેન ડ્રાઈવ અને મેમરી કાર્ડ છે ને ફ્લેશ ડ્રાઈવ તરીકે ઓળખવામાં આવે છે અને આવા પ્રકારના પ્રશ્નો છે હાલમાં ઘણી બધી એક્ઝામની અંદર છે પૂછવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતા આજના જે ત્રીજો વિડીયો લેક્ચર છે એના 15 પ્રશ્નો. હવે પછી આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આ બધા જ પ્રશ્નો વ્યવસ્થિત છે જોઈ લો, બધી માહિતી છે વ્યવસ્થિત કરો. નવા પ્રકારની કન્ટેન્ટ છે એ તમે લોકો છે આની અંદર જુઓ બરાબર. ત્યાં સુધી બરાબર નેક્સ્ટ લેક્ચરમાં એટલે કે ચોથા લેક્ચરમાં છે આપણે મળીશું નવી કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રજા આપો. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. થેન્ક યુ.